विद्यार्थी मित्रों केम छो, मजा में ने? घणा विद्यार्थीओना होमवर्क छे ए लोकोए व्हाट्सअप में फोटा पाड़ीने मोकली दीधा छे अने घणाना चेक पण थई गया छे। जेणे जेणे होमवर्क न कर्युं होय जे स्कूलमांथी दर दिवसे एटले के रोजे रोजनुं जे गृहकार्य आपवामां आवे छे ए बधुं गृहकार्य दरेक विद्यार्थीओए घरे बेसीने करवानुं छे, तेमज डीडी गिरनारनी अंदर आवता सब्जेक्टो जे गणित गुजराती विज्ञान समाज विद्या अंग्रेजी जे कंई आवे छे तेने तेना टाइम प्रमाणे व्यवस्थित रीते टीवी सामे गोठवाई जवुं अने त्यां ध्यान आपी अने तेमां पण शीखवानो छे ई प्रयत्न करवो, जेथी करीने कोई पण वस्तुओ छे जे आपणे व्यवस्थित रीते समझी शकीए। तो डीडी गिरनारनो व्यवस्थित रीते लाभ लेजो अने ना आवडता कोईपण प्रश्नों होय तो विषय प्रमाणेना विषय शिक्षकोने मोबाइल द्वारा व्हाट्सएप द्वारा तमे प्रश्नों पूछी शको छो। चलो मित्रों, आ अगाउ आपणे जी अत्यारे 29 अने 30 तारीखना जी परीक्षाओ छे गणितनी, तो ए बाबतोए आपणे चेप्टर नंबर 1 वास्तविक संख्याओनू आज रीते आपणे अभ्यास करेलो। हवे आपणे आवीए छीए चेप्टर नंबर 15 संभावना। संभावनानो पण अभ्यास आवी रीते ज आपणे करीए अने संभावनानी अंदर जी लागता वळगता अघरा शब्दो अथवा तो अघरी बाबतोनું निराकरण छे ई अहींथी करीए। तो चालो आपणे थई ग्यान बधाય तૈયાર? चलो आ बधું ध्यान आपजो अने व्यवस्थित रीते समझजो। पहले आपणे पाठ्यपुस्तकना चेप्टर 15 संभावनानी उदाहरणना दाखलाओ छे एनो आपणे अभ्यास करी लई। तो तमारी स्क्रीन में अत्यारे जे देखाय छे ए उदाहरणनो पहेलो दाखलो छे के सिक्काने एक वार उछाळवामां आवे त्यारे छाप मळवानी संभावना शोधो तथा कांटो मळवानी संभावनाओ शोधो। छाप अने कांटाथी तो तमे बधाए परिचित हशो, घणा तो आनामां रमत पण करे छे छाप अने कांटानी। तो छाप अने कांटो अखर ने भूरी आ बधी आपणी देशी भाषाओ छे, पण अहीं आपणे छाप अने कांटो लेवानो छे। छाप एटले एच अने कांटो एटले टी। तो एक सिक्काने जो एकवार उछाळवामां आवे तो आनी अंदर पहले तो कुल केटला परिणाम मळे छे ने ए ज अगत्यनुं छे। तो परिणाम केटला मळे ए जो आपणे शोधता आवडी जाय तो पछी दाखला छे एमां कोई कठिनता रहेती नथी के अघरा लागे नहीं। तो एक सिक्को छे तो एनी एक बाजू छे छाप, एक बाजु छे कांटो, तो परिणाम तो बे ज मळी गया एटले कुल परिणाम थई गया बे। हवे छाप मळवानी संभावना, तो कोई दिवस हवे एक बाजु छाप छे एक बाजु कांटो छे तो छाप मळवानी संभावना कंई 3-4 तो होय ज नहीं, तो एक ज मळे। तो अहीं तमे एने एम लखी शको के पीई, अहींया तमने जे बतावी छे के पीई बराबर सानुकूळ परिणामोनी संख्या અને શક્ય તમામ પરિણામોની સંખ્યા। એટલે આપણે અહીંયા કણે પીઈ લખ્યું છે, પણ તમે જો પહેલી સંભાવના એવી રીતે લખતા હો તો પી એ બરાબર પી એ પણ લઈ શકો, પછી બીજી સંભાવના તો પી બી, ત્રીજી સંભાવના તો પી સી, એવી રીતે પણ તમે લખી શકો છો। અને ડાયરેક્ટ લખતા કરતાં તો જેમ કે તમે અહીંયા લખો છો પીઈની જગ્યાએ પી એ, તો એને સાનુકૂળ પરિણામોની સંખ્યા એટલે કે એચ મળવાની છાપ મળવાની સંભાવના। તો છાપ મળવાની સંભાવના કેટલી થાય? યા તો કા ઉપર ઉછાળશો એક વખત સિક્કો તો યા તો કાંટો પડશે યા તો છાપ પડશે, તો છાપ મળવાની સંભાવના છે એ એક છે। એટલે કે અહીંયા કણે આપણે લઈએ કે પી એ બરાબર 1/2 એક છે એ મળવાની સંભાવના અને 2 છે એ કુલ પરિણામ। એ જ પ્રમાણે કાંટો મળવાની સંભાવના પણ 1 જ હોય તો કુલ પરિણામ 2 સંભાવના થઈ ગઈ તમારી ઉપર જે ઘટના છે એ કેટલી ઘટના ઘટશે તો કે 1 જ ઘટના ઘટશે। તો આપણે પી બી બરાબર 1/2 આવી રીતે આમ લખી શકીએ। વિદ્યાર્થી મિત્રો, આની અંદર કુલ પરિણામ જાણવાની બહુ જ જરૂર છે। આ તો હવે એક જ સિક્કો હતો અને એક વખત ઉછાળે તો પરિણામ આવ્યા 2, પણ એક જ સિક્કાને જો 3 વખત ઉછાળવામાં આવે તો પરિણામ કેટલા આવે? તો કે 3 વખત ઉછાળવામાં આવે તો 2 2 × 2 2 × 2 × 2
એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, કુલ પરિણામો આઠ આવે. એમાંથી તમારે કેટલા છાપ કેટલા બધા શોધવાના હોય, પણ અહીંયાથી જો તમને આ એક એકમાંથી ખબર પડશે તો આગળ આ દાખલાઓ છે એ તમારા માટે સરળ થઈ જશે. કુલ પરિણામો શોધવા બહુ જ જરૂરી છે આ દાખલામાં. ચલો આપણે આના પછીનું ઉદાહરણનો એક દાખલો જોઈએ. બરોબર દેખાય છે ને મિત્રો? અહીં દાખલા નંબર છે બે. એક થેલામાં લાલ, ભૂરો અને પીળો એમ ત્રણ સમાન કદના દડા છે. કૃતિકા થેલામાં જોયા વગર એક દડો થેલામાંથી યથાદિત રીતે પસંદ કરે છે. તેણે પસંદ કરેલો દડો પીળો હોય એની સંભાવના, લાલ હોય એની સંભાવના, ભૂરો હોય તેની સંભાવના કેટલી? તો આપણે અંદર ટોટલ કેટલા દડા છે? તો કે ત્રણ. તો કુલ પરિણામ કેટલા થઈ ગયા? ત્રણ. હવે ત્રણ જ દડા છે, એમાં દરેક દડો એક એક જ છે, તો દરેકની સંભાવના કેટલી થશે? પી એ બરાબર એક તૃતીયાંશ, પછી પી બી બીજી સંભાવના એક તૃતીયાંશ, ત્રીજી સંભાવના પણ એક તૃતીયાંશ જ થશે, કારણ કે કુલ પરિણામ છે ત્રણ અને દડાની સંખ્યાઓ બધી એક એક છે, એટલે દરેકના પરિણામ છે એ સમ સંભાવી જોવા મળશે. ચાલો દાખલો નંબર આપણે દ્વિ ત્રીજો. ધારો કે આપણે આ પાસાને એકવાર ફેંકીએ છીએ. મિત્રો પાસો અને સિક્કો, તો સિક્કાની જેમ બે બાજુ હોય છે એમ પાસાની કેટલી બાજુ હોય છે? છ બાજુ. જો આપણે પાસાને એક વખત ઉપર ફેંકીએ તો પરિણામ કેટલા મળે? કાં તો એક મળે, કાં તો બે મળે, કાં તો ત્રણ મળે, કાં તો ચાર મળે, કાં તો પાંચ મળે ને કાં તો છ મળે. એટલે કુલ પરિણામ આપણે કેટલા મળ્યા? છ. વ્યવસ્થિત રીતે વાંચતા જજો અને વ્યવસ્થિત રીતે સમજીને જો તમે જવાબ આપશો તો આની અંદર કોઈ અઘરો સવાલ થતો નથી. હવે એમાં પરિણામ આપણે કયા શોધવાના છે? તો કે સંભાવના છે કે પાસા ઉપરના પૃષ્ઠ ઉપર ચાર કરતાં મોટી સંખ્યા મેળવવાની સંભાવના કેટલી? હવે ચાર કરતાં મોટી સંભાવના કેટલી હોય? તો કે બીજી બે બાજુ છે, એક પાંચની હોય ને એક છની હોય, તો કેટલી આવી? બે થઈ ગઈ. તો ચાર કરતાં મોટી સંખ્યા મેળવવાની સંભાવના તમારી થશે એ થશે બે. કુલ પરિણામ છે છ, એટલે બે ભાગ્યા છ. તો પેલું આપણે આવી ગયું પી એ અથવા તો પી ઈ બરાબર બે ભાગ્યા છ, એટલે કે એક તૃતીયાંશ. હવે બીજી સંભાવના તમે જુઓ, તો બીજી સંભાવનામાં શોધવાની એવું લખેલું છે કે ચાર કે ચારથી નાની સંખ્યા મેળવવાની સંભાવના કેટલી? ચાર કે ચારથી નાની, એટલે ચાર પોતે પણ આવી જાય, એટલે કે પાસા ઉપર એક બે ત્રણ અને ચાર. તો આ ચાર જે થઈ ગઈ એ ઘટનાઓ તમારી ચાર થઈ ગઈ અને કુલ પરિણામ થઈ ગયા છ, એટલે કે ચાર ભાગ્યા છ. આવી રીતે તમે લખો તો પી બી અથવા તો તમારે જે ઘટનાને નામ આપવું હોય એ પ્રમાણે પી બી, આપણે પહેલી ઘટનાને પી એ કીધું તો બીજી ઘટનાને આપણે અહીંયા પી બી કહીએ, અને ચાર પરિણામ જે આપણે મળે છે ચાર ભાગ્યા છ કુલ પરિણામ, એટલે કે બે ભાગ્યા ત્રણ. આવી રીતે દાખલો છે એ તમે સરળતાથી સમજીને ગણી શકશો. ચાલો આપણે આગળ જોઈએ. સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે તો ખેંચેલું પત્તું એકો હોય અથવા તો એકો ન હોય તેની સંભાવના શોધો અથવા તો સંભાવનાની ગણતરી કરો. હવે 52 પત્તા છે એટલે કુલ પરિણામ તમારા કેટલા આવી ગયા? 52. હવે એકો હોય એની સંભાવના, જો અહીં એકો ખાલી એકાની જ વાત કરી છે, અહીંયા લાલ ચોકડી કે ફૂલી કે એને કોઈ વાત કરેલી નથી, એટલે એકો હોય તો એકો 52 પત્તામાં કેટલા હોય? તો કે ચાર. બરાબર, તો ચારની સંભાવના ચાર એક, તો ચાર ભાગ્યા કુલ પરિણામ કેટલા થઈ જાય? 52. એટલે ચાર ભાગ્યા 52, એટલે કે પી એ બરાબર ચાર ભાગ્યા 52, અને ચાર એકુ ચાર અને તેર ચોક 52, એટલે કે એક તેરાંશ છે એ આની ચાર એકા હોય એની સંભાવના મળી શકે. પત્તું ખેંચીએ
तो એમાંથી એકો નીકળે એની સંભાવના છે એ 1/13 ની છે। હવે એકો ન હોય તેની સંભાવના, હવે એકો ન હોય એની સંભાવના તમારે શોધવી હોય તો જે આપણે છે કે પી એ માઇનસ પી એ ડેશ બરાબર 1 આ સૂત્ર છે એના પરથી મૂકીને પણ તમે ન હોય એની સંભાવના શોધી શકો, અથવા તો 1 માંથી હોય એકો હોય એનું પરિણામ છે એ બાદ કરો તો પણ થઈ શકે। ત્રીજી રીતમાં આપણે એકો ન હોય એટલે કે 52 પત્તામાંથી આપણે 4 એકા કાઢી નાખીએ તો પછી ન હોય તો પછી પરિણામ કેટલા આવે ત્યાં, તો કે 48। તો તમારે 48/52 લખવાનું। હવે 48/52 તમે લખશો એટલે 12/13 છે એનો જવાબ આવશે, અને સૂત્રમાં મૂકશો તો પણ 1 માઇનસ છે જે સંભાવના એને બાદ કરશો એટલે કે 1 - 1/13 તમે બાદ કરશો તો પણ 12/13 છે એ પરિણામ છે એ તમને સંભાવના મળશે। મિત્રો થોડોક મગજ લગાવી અને સતત ગણતા રહેશો અથવા તો સતત જોતા રહેશો તો આવા દાખલાના ગુણો છે એ પરીક્ષામાં રોકડા મળતા હોય છે। ચાલો આગળ જોઈએ। એક શાળાના ધોરણ 10માં 40 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 25 છોકરીઓ અને 15 છોકરાઓ છે। વર્ગ શિક્ષકે એક વિદ્યાર્થીને વર્ગ પ્રતિનિધિ એટલે કે મોનિટર તરીકે પસંદ કરવાનો છે। દરેક વિદ્યાર્થીના નામ ભિન્ન ભિન્ન ચિઠ્ઠી પર લખે છે, ચિઠ્ઠી એક સમાન છે, પછી તે ચિઠ્ઠીઓને થેલામાં મૂકે છે, તેમને સંપૂર્ણ રીતે મિશ્ર કરે છે, પછી તે થેલામાંથી એક ચિઠ્ઠી છે એ બહાર કાઢે છે। ચિઠ્ઠી પર લખેલ નામ છોકરીનું હોય એની સંભાવના અને છોકરાનું હોય એની સંભાવના શોધવાની છે। એટલે તો આપણે કેટલી છોકરીઓ છે ધોરણ 10માં અને કેટલા છોકરાઓ છે, તો કે બધાએ મિલાવીને કેટલા થઈ ગયા 40, એટલે કુલ પરિણામ કેટલું થઈ ગયું 40। હવે છોકરીઓનું નામ નીકળે એની સંભાવના કેટલી, તો કે છોકરી છે 25, તો 25/ કુલ પરિણામ એટલે કે પી એ બરાબર 25/ કેટલા આવશે 40, 25/40 ગુડ। એના પછી જો તમે એમ કહેવામાં આવે કે છોકરાઓની સંભાવના કેટલી, છોકરાઓના નામ નીકળે એની સંભાવના કેટલી, તો છોકરાઓ કેટલા છે, તો કે 15, કુલ પરિણામ કેટલા છે, તો કે 40। તો આપણે પી બી બરાબર 15/40 લખી શકીએ અને જે પરિણામ આવે એ એની સંભાવના છે। મિત્રો બહુ જ સરળ દાખલા છે, બસ એક વખત સમજો એટલે આના માર્ક્સ છે એ તમારે પૂરા ને પૂરા આવે। આગળ જોઈએ દાખલા નંબર 8। એક ડબ્બામાં 3 ભૂરી 2 સફેદ અને 4 લાલ લખોટીઓ છે, તો અહીં તમે જુઓ લખોટીઓ ખરી પણ દરેકની સંખ્યાઓ અને કલર છે એ અલગ અલગ છે, એટલે કુલ પરિણામ આપણે તમારે જોવા આપણે જોશું તો 3, 2, 5, 4, 9 કુલ પરિણામ થઈ ગયા 9। આ દાખલાઓ ગણતા મેન અગત્યનું છે કુલ પરિણામ, તો કુલ પરિણામ થઈ ગયા તમારા 9, જે અહીંયા કણે તમને દાખલો એક ગણીને સરસ મજાનો બતાવ્યો છે। આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ, જો ડબ્બામાંથી એક લખોટી યાચ્છાદિત રીતે પસંદ કરવામાં આવે તો તે સફેદ હોય તેની સંભાવના, ભૂરી હોય તેની સંભાવના, લાલ હોય તેની સંભાવના કેટલી થાય, બરાબર મિત્રો? તો કુલ પરિણામ તમારા કેટલા થઈ ગયા, જે ડબ્બામાં આ બધી લખોટીઓનો સરવાળો એટલે બધી લખોટીઓનો સરવાળો એટલે 3, 2, 5, 4, 9 9 લખોટીમાંથી આપણે પસંદ કરવાનું છે, તો સફેદ નીકળે એમાંથી એક લખોટી કાઢવાની, તો સફેદ નીકળે એની સંભાવના કેટલી, ભૂરી નીકળે એની સંભાવના કેટલી અને લાલ નીકળે એની સંભાવના કેટલી। તો હવે
આપણે અહીંયા કણે સફેદની વાત કરીએ તો સફેદ એટલે વ્હાઇટ એટલે પી ડબલ્યુ લીધું છે. પી ડબલ્યુ બરાબર કુલ પરિણામ કેટલા આવી ગયા? નવ. અને સફેદ ગોળીઓ કેટલી છે? બે. તો બે ભાગ્યા નવ આ તમારું એક પરિણામ આવશે. પછી આવી તમારી બ્લુ અથવા તો ભૂરી. તો ભૂરીની સંખ્યા કેટલી છે? તો કે ભૂરીની સંખ્યા છે ત્રણ. ભૂરીની સંખ્યા છે ત્રણ. હવે તમારે અહીંયા ભૂરી માટે બી લખો અથવા તો ભૂરી માટે તમારે જે કંઈ આપણે યાદ હોય એવું એને લગતું જ કંઈ લખી શકાય. તો પી બી બરાબર ત્રણ ભાગ્યા નવ, અને ત્રણ ભાગ્યા નવ કરો એટલે એક તૃતીયાંશ છે એ આવે. પછી લાલ લખો ટી, એટલે લાલ માટે રેડ એટલે કે આર લખ્યું. તમે એબીસીડી પણ લખી શકો, આ પ્રમાણે પણ લખી શકો. એટલે પી આર બરાબર લાલ કેટલી છે? તો કે ચાર. કુલ પરિણામ કેટલા છે? તો કે નવ. તો ચાર ભાગ્યા નવ થાય. આમ ત્રણેય લખોટીઓ મળવાની સંભાવના છે એ આપણે આસાનીથી મેળવી શકીએ. હવે જુઓ, તમારે નક્કી કરવું હોય કે મેં આ લખ્યું છે એ સાચું છે કે ખોટું, સંભાવનાઓ શોધી છે એ સાચી છે કે ખોટી. તો તમને મેં આગળથી વાત કરી હતી કે ઝીરોથી એક અને એક પોતે પણ, એનાથી એકથી મોટી કોઈ દિવસ સંભાવના હોય નહીં. આ દરેક કે દરેકનો જો સરવાળો તમે કરો, કયો કયો સરવાળો? તો કે 2.9, 2/9, 3/9 અને 4/9. તો આ ત્રણેયનો સરવાળો છે એ કેટલો આવવો જોઈએ? એક આવવો જોઈએ. તો પી ડબલ્યુ એટલે કે વ્હાઇટ પ્લસ પી બી એટલે કે ભૂરું, પછી પ્લસ પી આર એટલે કે રેડ, એટલે કે 2/9, 3/9 અને 4/9, આ બધાનો જો આપણે સરવાળો કરીએ તો અંતે એક આવે છે. તો આપણી સંભાવનાનો જે દાખલો આપણે ગણ્યો છે એ સાચો છે એવું કન્ફર્મ થઈ શકે છે.